हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आज આપણે જોઈશું લીલા કોપરાની ફરાળી પેટીસ। લીલા કોપરાની ફરાળી પેટીસનો સ્વાદ માણવા માટે ચાલો મિત્રો ફટાફટ જોઈ લઈએ વિડીયો। જે મિત્રો આ ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વિડીયો હું તમારા માટે લાવ્યા કરું છું। સૌપ્રથમ 4 થી 5 નંગ જેટલા લીલા નાળિયેર લઈ તેની અંદર આ રીતે એનો ક્રશ કરી લઈશું અને ત્યારબાદ તેની અંદર લગભગ 30 ગ્રામ જેટલું સિંગદાણાનો ક્રશ ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલું જીરાનો દાણા ઉમેરી 10 થી 15 નંગ જેટલા સૂકી દ્રાક્ષના દાણા ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 1 ચમચી એની અંદર ખાંડ પણ એડ કરી દઈશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલો આદુ મરચાંનો ક્રશ એની અંદર એડ કરી તેની અંદર લીલા ધાણા નાખીશું અને લગભગ 1 બાફેલો બટાકો એની અંદર મેશ કરી સમગ્ર મિશ્રણને બરાબર હલાવી લઈશું। સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે એને હલાવી ત્યારબાદ અડધી લીંબુનો રસ એની અંદર એડ કરીશું અને લગભગ આ રીતે બોલ્સ વડે એ રીતનું આપણું મિક્સચર તૈયાર થઈ જાય ત્યારબાદ આ રીતે નાના નાના બોલ્સ એને રાઉન્ડ શેપની અંદર વાળી લઈશું હળવે હાથે। તો તમે જોઈ શકો છો કે બોલ્સ તૈયાર થઈ ગયા છે। ત્યારબાદ એક બીજા વાસણમાં 8 થી 10 નંગ જેટલા બાફેલા બટાકા આ રીતે મેશ કરીશું અને એની અંદર અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી 3 થી 4 ચમચી સ્ટાર્ચ પાવડર એની અંદર એડ કરીશું કે જેથી જે માવો છે એ થોડોક કઠણ બને, કારણ કે એની અંદર જે બોલ બનાવ્યા છે એનું ફીડિંગ કરવાનું છે। આ રીતે એના પણ રાઉન્ડ શેપ બનાવી અને હળવે હાથથી આ રીતે એનો આકાર આપણે આપવાનો છે અને એની અંદર જે બોલ્સ આપણો છે એ આ રીતે મૂકી દઈશું અને એની ધારોથી એને સીલ કરી દઈશું અને વધારાનો ભાગ આ રીતે દૂર કરી એને ફરીથી હથેળીની મદદથી રાઉન્ડ શેપ કરી સરસ મજાનું થાય એ રીતે ફરીથી એને સ્ટાર્ચ પાવડરની અંદર રગદોળી દઈશું જેથી કરી સારી રીતે ફ્રાય થઈ શકે। તો બધા જ બોલને આ રીતે કર્યા બાદ તેને ફ્રાય માટે તૈયાર કરીશું। તો તમે જોઈ શકો છો કે આ રીતે બોલ્સ જે છે એ મૂકી અને સરસ મજાનું જે સીલ તૈયાર થઈ જાય છે અને બોલ શેપ પણ આપણો અહીંયા સરસ મજાનો પેટીસ તૈયાર થઈ જાય છે। ઉપવાસની અંદર ખાસ ખવાતી આવી ફરાળી પેટીસ જે સૌ કોઈને પ્રિય હોય છે। હવે એક પેનમાં તેલ લઈ એની અંદર મીડિયમ ફ્લેમ ઉપર આ બધા જ બોલ્સને લગભગ 5-6 નંગની માત્રાની અંદર એને ફ્રાય કરતા જઈશું। અહીંયા ખાસ ધ્યાન રાખીશું કે પેટીસ આપણી જે છે એ બળી ના જાય અને મીડિયમ ફ્લેમ ઉપર એને ફ્રાય કરવાનું છે। સતત એને હલાવતા રહીશું અને લગભગ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું। તો આ પ્રકારની પેટીસ જે છે એ ખૂબ જ ટેસ્ટી હોય છે, સૌ કોઈને પ્રિય હોય છે। નાના મોટા બધાને ઉપવાસની અંદર ખૂબ જ ઉપયોગી થઈ પડે એવી આ પેટીસ હોય છે। તો તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર ધીરે ધીરે આવવા લાગ્યો છે। હવે આ રીતે થઈ જાય, તૈયાર થઈ જાય એટલે તેને પેનમાંથી બહાર કાઢી અને સર્વિંગ પ્લેટની અંદર મૂકીશું। તો તૈયાર છે મિત્રો ઉપવાસની અંદર ખાસ ખવાતી એવી લીલા કોપરાની ફરાળી પેટીસ।